पंचमा लोकसभा बैठक पर भाजपा द्वारा रतन सिंह राठौर ने उम्मीदवार जाहिर कर्या बाद कांग्रेस द्वारा पण वीके खांट ने उम्मीदवार तरीके जाहिर कर्या छे। છેલ્લા કેટલાય દિવસોથી પંચમહાલ લોકસભા બેઠક પર કોંગ્રેસ કોને ઉમેદવાર જાહેર કરે છે તેની રાહ જોવાઈ રહી છે। પંચમહાલ લોકસભા બેઠક પર ભાજપ દ્વારા રતનસિંહ રાઠોડને ઉમેદવાર જાહેર કર્યા બાદ કોંગ્રેસ દ્વારા પણ વીકે ખાંટના નામની મહોર લગાવાઈ છે। વીકે ખાંટનું પૂરું નામ વેચાદભાઈ કુબેરભાઈ ખાંટ છે, જેઓ મોરવા હડફ તાલુકાના બિરણિયા ગામના વતની છે। વીકે ખાંટની રાજકીય કારકિર્દી પર નજર કરીએ તો છેલ્લા 35 વર્ષથી કોંગ્રેસ પક્ષના સક્રિય કાર્યકર છે। તેમજ વર્ષ 2002માં મોરવા હડફની મોરા તાલુકા પંચાયત સીટ પરથી ચૂંટાયા બાદ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ તરીકે રહી ચૂક્યા છે। વીકે ખાંટ છેલ્લા 10 વર્ષથી મોરવા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પણ છે। મારી રણનીતિ તો મને સાહેબ પાર્ટીએ ટિકિટ આપી છે એટલે રણનીતિથી લડીશ, કોંગ્રેસ પાર્ટીને જીતાડીશ, એ મારી ખાસ રણનીતિ છે। ચૂંટણીના મુખ્ય મુદ્દાઓ ક્યારે છે? ચૂંટણીના મુખ્ય મુદ્દાઓ તો કીધું કે ભાઈ શિક્ષણ જે કથળી ગયું છે, એ શિક્ષણને લોકોની બેકારી વધી છે, શિક્ષણ કથળી ગયું છે, એ ખાસ મુદ્દાઓ રહેશે। લોકોને અત્યારે પાક વીમા નથી મળતા, લોકોને મજૂરીએ જવું પડે છે, લોકોને અત્યારે પંચમહાલની અંદર કોઈ પણ કવિ એવી મોટી ફેક્ટરી નથી કે લોકોને બેરોજગાર મળી શકે, એટલા માટે તો લોકો બિચારા બહાર જાય છે। પાણીની સમસ્યાઓ છે, તે પાણીની સમસ્યાઓ અમે હલ કરીશું। હડફ નદીમાંથી નહેરમાંથી સારું એવું પાણી આવે, અમારી પાનમ કેનાલમાંથી અમે માઇનોર કેનાલ કરીને બી અમે પાણી લોકોને આપવાનો અમારો ખાસ હેતુ રહેશે। મને 100% જૂથનો વિશ્વાસ છે મને। શાહીન શેખ સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ પંચમહાલ।